SS16 મશીન મેન્યુફેક્ચરિંગ કંપનીમાં આપનું સ્વાગત છે. મારું નામ છે સલમાન અને હું SS16 મશીન મેન્યુફેક્ચરિંગ કંપનીથી સાહેબ અમારે ત્યાં સર આવ્યા છે. શું નામ તમારું? નૈનેશ પટેલ. ક્યાંથી આવ્યો છો સર? સુરત. સુરત ગુજરાતથી સર આવ્યા છે સુગર કેનનું શેરડીના રસનું મશીન લેવા માટે. તો સર આ મશીન તમે ક્યાંથી જોયું, કઈ રીતે તમને ખબર પડી કે SS16 મશીન વેચે છે આ મશીન? 1 વર્ષથી એનો વિડીયો જોઉં છું તમારો. અચ્છા, ઓકે. ગઈ સાલથી જોઉં છું. અચ્છા. પછી 2 દિવસ પહેલાં જોયો તો મેં કહ્યું ચાલો લેતા જ આવીએ. અચ્છા. હા. ને પ્લસ આમાં તમે જે બતાવ્યા ને રોલર, એ બહુ બેસ્ટ છે. રોલર કે એક જ વાર આપણે શેરડી નાખો એટલે બીજી વાર આપણે નાખવાની જરૂર નથી. હા, વાંધો નહીં. ઓકે. એટલે આમાં શું છે, 1 વર્ષથી હું જોઉં છું. અચ્છા, 1 વર્ષથી વિડીયો જોવો છો SS16 ના? એટલે પછી કન્ફર્મ જીવું નથી. અહીંયા મેં રેટની મગજમારી કરી, કોઈ વસ્તુની મગજમારી. મને આટલા કા મને યોગ્ય લાગ્યા કે પ્રાઇસ બરાબર છે, ક્વોલિટીની સામે પ્રાઇસ બરાબર છે. મશીનની કિંમત 45,000 રૂપિયા છે. નેગોશિયેબલની કોઈ સિસ્ટમ જ નથી SS16માં? ના, કોઈ નથી. પણ ક્વોલિટી સારી છે. જેટલો પ્રાઇસ રાખ્યો છે SS16 એ પ્રમાણે વસ્તુ SS16 મશીન આપે છે સાહેબ. ઓકે, હા આપે છે. સારું છે ને? ક્રશિંગ કેવું લાગ્યું મશીન? ક્રશિંગ સરસ લાગ્યું છે. સરસ લાગ્યું. તમે જ્યુસ પીધો ને, તો જ્યુસ કેવો લાગ્યો તમને? સારો છે. હા. અહીંયા તમને બધી વેરાયટી જોવા મળી સુગરકેન મશીન? જોઈ મળી એમને બધું. સુગરકેનની લગભગ 10 થી 12 વેરાયટી છે. વેરાયટી જોઈ અમે. હા, અલગ અલગ બધા મશીનો અવેલેબલ છે. પણ બધા મશીનો કેવા લાગ્યા સાહેબ? સારા છે. હા. બીજી બધી મશીનરીઝ કેવી લાગી તમે? દાખલા તરીકે બધી મશીનરીઝ SS16માં અવેલેબલ છે. સોડા સોપ મશીન છે, મોબાઈલ વેન સોડા મશીન છે. તમારી પાણીપુરીની મશીન બી જોઈ છે અમે, એ બી અમને સારી લાગી. પણ આગળ જતા એના માટે બી અમે કંઈ વિચારશું. બહુ સરસ સાહેબ. આપણે સુરતમાં કઈ જગ્યાથી? આઉટ સિટી, ઓલપાડ. ત્યાં લગાવશો આપણે? હા. આપણું પ્રોપર એડ્રેસ? પિંજરત, ઓલપાડ પિંજરત. પિંજરસમાં આપણી દુકાનનું કઈ નામ? આશાપુરા આપણી દુકાનનું નામ છે. એટલે શું આપણે તારા બિઝનેસ ચાલુ છે સાહેબ? હમણાં તો મોબાઈલની શોપ ચાલે છે. અચ્છા, મોબાઈલની શોપની બહાર આ સાઈડમાં આપણે બિઝનેસ કરશે સર. તો તમે બી કરી શકો છો. તમારી મોબાઈલની દુકાન હોય, ચાની દુકાન હોય, કે તમારો નાસ્તા પાણીની દુકાન હોય, કે હોટેલ હોય સાહેબ, તેની બહાર આવવું હોય, બેસ્ટ ક્વોલિટીનું સુગરકેન મશીન લ્યો SS16 મશીનનું, જેથી કરીને રિપેરિંગ કે પ્રોબ્લેમનો કોઈ સવાલ જ ઊભો નહીં થાય ઇન્શાલ્લાહ. ને ખાલી મશીન લઈ જઈને શેરડી નાખીને આપણો બિઝનેસ જ ચાલુ કરવાનો રહેશે. અહીંયા તમને અમારો સર કોલ સેન્ટર ડિપાર્ટમેન્ટ કેવો લાગ્યો? જે તમને રિસ્પોન્સિબલ જે અમારો ડિપાર્ટમેન્ટ છે એ કેવું લાગ્યું તમને? હા સર, અહીંયા તમને કોલિંગ માટે બધા માણસો બેઠા છે. તમને જવાબ બરાબર મળ્યો સર? બરાબર મળ્યા છે. રિસ્પોન્સ બરાબર મળ્યો સર? ઓકે, બરાબર. પ્લસ લોકેશન બી બરાબર મળ્યું કે અમને તકલીફ નથી પડી. કોઈ તકલીફ નથી પડી. બાર મોટું બોર્ડ દેખાઈ ગયું હતું સાહેબ, હે ને? દેખાઈ ગયું. એટલે તમને ઇઝીલી મળી ગઈ ને અમારી કંપની. તમે જોઈ શકો છો સાહેબ, અહીંયા બીજા બી બધા કસ્ટમરો આવ્યા છે. દૂરથી ગ્રાહકો અમારી પાસે આવે છે SS16 મશીન મેન્યુફેક્ચરિંગ કંપનીમાં, ને અહીંયા આવીને એમનું મશીન જે છે બુકિંગ કરાવે છે. તો તમે પણ આવી ક્વોલિટીવાળી કંપનીમાં આવો, જેથી કરીને તમને રિસ્પોન્સ મળે, સારી વસ્તુ મળે, જેન્યુઅન પાર્ટ્સ મળે. આજે કયો વાર છે સાહેબ? સન્ડે. અમારી કંપની હાફ ડે ખુલ્લી રહે છે તમારી સેવામાં. તો એક વખત તમને સેવાનો મોકો આપો ને બહેતરીન ક્વોલિટીની મશીન ખરીદવા માટે હું તમને કોન્ટેક્ટ નંબર આપી દઉં છું. તે નંબર ઉપર કોલ કરી ને તમારી મશીન જે છે એ બુકિંગ કરાવો અને અઢળક કમાણી કરો. આ જો આ બી અમારી પાસે મશીન છે. આ જ્યુસ પ્લસ સુગર કેનનું મશીન છે. તો આવી જેન્યુઅન ક્વોલિટીના મશીનો ખરીદવા માટે કરીને કોલ કરો સાહેબ SS16 મશીનને 9898065017. ચલો દોસ્તો, રજા લો. થેન્ક યુ ફોર વોચિંગ SS16. વિડીયોને લાઇક કરતા ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ SS16 મશીન વિડીયો.